હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણપતિ દાદાને ભાવે તેવા મોદકની રેસીપી છે. તો સૌથી પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ રેડી કરીશું. જેના માટે એક કડાઈમાં ઘી લીધેલું છે અને લીલા નાળિયેરનું છીણ લીધેલું છે. તેને આપણે શેકી દઈશું. નાળિયેરનું છીણ થોડું શેકાય પછી આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. તો આ અડધી વાડકી ગોળ લીધેલો છે. મિક્સ કરી અને તેની નાળિયેરની કચાશ દૂર થાય અને તેમાંથી બધું પાણી બળી જાય એટલો આપણે શેકાવા દેવાનો છે. થોડી ચાસણી જેવું રેડી થશે, પણ બહુ વધારે કૂક નથી કરવાનો, નહીં તો ચીકી જેવું થઈ જશે. એટલે બહુ વધારે કડક નથી કરવાનું, બસ આ રીતે આવું રાખવાનું છે. ઇલાયચીનો ભૂક્કો અને જાયફળ ઉમેરીશું. મિક્સ કરી લઈશું. હવે આ રેડી થઈ ગયું છે. એને આપણે હવે ઠંડુ થવા માટે સાઈડ પર મૂકી દઈશું. હવે એક પેનમાં ચોખાનો લોટ લીધેલો છે, તેને હવે આપણે શેકી દઈશું. ચોખાનો લોટ મેં ઘરે જ રેડી કર્યો છે. બાસમતી ચોખાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધેલા અને ચાળી દીધેલો. હવે તેને શેકી દઈશું અને એની કચાશ દૂર કરીશું. શેકાઈ ગયો છે લોટ, એને સાઈડ પર કાઢી લઈશું. હવે 1 કપ ચોખાનો લોટ લીધેલો, તો એની સામે આપણે 2 કપ દૂધ લઈશું અને ખાંડ ઉમેરીશું. ઘી ઉમેરીશું. બધું મિક્સ કરી અને ઉકળવા દઈશું. 2 ઉભરા આવે એટલું ઉકળવા દેવાનું છે. હવે તેમાં શેકીને જે રેડી કર્યો તો ચોખાનો લોટ, એ ધીરે ધીરે એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. એટલે ગાંઠા ના પડે એવી રીતે ફાસ્ટ પ્રોસેસ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને કૂક સરસ થઈ ગયું છે. હવે એને થોડીવાર માટે સિજવા દઈશું. તો ઢાંકીને 5 મિનિટ માટે સિજવા દઈશું. લોટ સિજાઈ જાય એટલે આપણે તેને થોડું કૂણવી લઈશું. એટલે પ્રોપર બાઇન્ડિંગ આવી જશે. આ રીતે લોટ રેડી થઈ જશે. હવે મોદકના મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લઈશું અને બહારનું લેયર લગાવી દઈશું, જે ચોખાનું આપણે રેડી કર્યું હતું તે. અને પછી અંદરનું સ્ટફિંગ જે આપણે લીલા નાળિયેરમાંથી તૈયાર કર્યું હતું એ અંદર ફિલિંગમાં ભરી દઈશું અને મોલ્ડને બંધ કરી દઈશું અને મોદકનો શેપ આપી દઈશું. તો આ રીતે મોદક રેડી થયો છે. બીજા બધા મોદક આપણે એવી રીતે તૈયાર કરી લઈશું.
તો આવી રીતે બધા મોદક તૈયાર થઈ ગયા છે. હવે એક કેસરવાળું દૂધ મેં તૈયાર રાખ્યું હતું. હવે તેને આપણે ગાર્નિશિંગ કરી દઈશું કેસરના દૂધથી. દરેકમાં એક એક બબે તાતણો કેસરનો આવે એવી રીતે દૂધ એડ કરીશું અને મોદકને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે ગણપતિ બાપાને ભાવે તેવા મોદક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.